ઓકે, તો આપણે જો કીધું હતું એ પ્રમાણે કે બેઝિકલી ફોરિયર સિરીઝમાં 2π પિરિયોડિકમાં આ ત્રણ કેસ પતી ગયા. નોર્મલ ફોરિયર સિરીઝ કેવી રીતે ફાઇન્ડ થાય? હાફ રેન્જ અને એટલે કે હાફ રેન્જ સાઇન અને હાફ રેન્જ કોસાઇન. તો બસ હવે જનરલ પિરિયોડિક જો તમને આપેલી હોય કોઈ ફોરિયર સિરીઝ, એટલે સોરી કોઈ ફંક્શન આપેલું હોય, તો એનું ફોરિયર સિરીઝ તમે કેવી રીતે ફાઇન્ડ કરશો? તો બહુ સિમ્પલ એના ફોર્મ્યુલા છે, રાઈટ? કે જો તમને ફંક્શન એફએક્સ નેગેટિવ પાઈથી પાઈની જગ્યાએ કોઈક નેગેટિવ L2L આ રીતના ઇન્ટરવલ પર આપેલું છે, તો એમાં શું ચેન્જીસ થશે? એફએક્સ જે ઓરિજિનલ હતું A0/2 સમેશન n રનિંગ ફ્રોમ 1 to infinity an cos n pi x by L પ્લસ bn sin n pi x by L. અને સિમિલરલી A0 B0 આ બધા A0 માં તો કોઈ ફરક નહીં પડે, ખાલી લિમિટ સિવાય. પેલામાં 2π પિરિયોડિક હતું તો એનો અડધો પીરિયડ લેતા હતા, આમાં 2L પિરિયોડિક ફંક્શન છે. જો ટોટલ એની જે લેન્થ છે 2L છે, સો 1/L ઇન્ટિગ્રેશન નેગેટિવ L to L fx dx. an થશે તમારા 1/L ઇન્ટિગ્રેશન નેગેટિવ L to L fx cos n pi x by L dx. અને સિમિલરલી bn 1/L ઇન્ટિગ્રેશન નેગેટિવ L to L fx sin n pi x by L dx. બરાબર? બધી જ વસ્તુ પેલાના જેવી, કોઈ ફરક નહીં. જો તમને આની અંદર ફોરિયર હાફ રેન્જ સાઇન સિરીઝ કીધી હોય તો પેલાની અંદર જે વસ્તુ લેતા હતા કે ભાઈ A0 અને an 0 થઈ જાય ડાયરેક્ટલી, અને bn નું ફોર્મ્યુલા આ થઈ જાય, તો આપણા જે નવા કેસની અંદર જો જનરલ પિરિયોડિક માટે આ ફાઇન્ડ કરતા હોઈશું આપણે, તો એ કેસમાં bn તમારો 2/L ઇન્ટિગ્રેશન 0 to L fx sin n pi x by L dx આવું થઈ જશે. કેટલા લોકોને આ વસ્તુ ખબર પડી? બેઝિકલી એટલું યાદ રાખો કે 0 થી પાઈ વાળો, સોરી નેગેટિવ પાઈ થી પાઈ વાળો જે કેસ હતો ને, એ આ જનરલ નો એક સ્પેશિયલ કેસ હતો, જ્યારે તમે L ની વેલ્યુ પાઈ લઈ લો છો. આમાં જો L ઇઝ ઇક્વલ ટુ તમે પાઈ મૂકી દેશો તો તમને ઓરિજિનલ ફોરિયર સિરીઝ મળી જશે. અહીંયા પાઈ પાઈ અંદર કટ થઈ જશે તો nx વધશે, એટલે an cos nx અને bn sin nx, અને અહીંયા આગળથી પાઈ અને L કટ થઈ જશે, તો સેમ વસ્તુ ત્યાં બી મળશે, રાઈટ? એટલે કે આ જે કેસ હતો નેગેટિવ પાઈ થી પાઈ વાળો, એનો એક જનરલાઇઝ કેસ છે કે આ 2L વાળો કેસ લઈશું તો એમાં નેગેટિવ પાઈ થી પાઈ વાળો એક કેસ આવી જશે. ક્લિયર છે ભાઈ? યસ ઓર નો? 50% ને ક્લિયર ને 50% ક્લિયર નથી. ઓકે, ગુડ, રાઈટ? તો બસ આની અંદર કોઈ જ નવી વસ્તુ નથી, આટલી જ વસ્તુ છે. જ્યારે જનરલ પિરિયોડિક ફંક્શન આપેલા હોય ત્યારે તમારે ખાલી આ જ ચેન્જીસ કરવા પડશે, રાઈટ? હવે એક છેલ્લી વસ્તુ કે છેલ્લા ટાઈપના સમ કે જેની અંદર ખબર હોય તો તમને કે પહેલા તો ફોરિયર સિરીઝ તો ફાઇન્ડ કરવાની કે, અને પછી એની પરથી તમને એવું પણ કીધું હોય કે ડિડ્યુસ ધેટ સમથિંગ, અને પછી કંઈક એક્સપ્રેશન આપેલું હોય, રાઈટ? ફોર એક્ઝામ્પલ આ ટાઈપનો જે પ્રોબ્લેમ છે તે ફાઇન્ડ ધ ફોરિયર એક્સપાન્શન ઓફ ધ ફંક્શન, બરાબર? 0 થી 2π વાળો આખા પીરિયડ વાળો ફંક્શન છે, બરાબર? એટલે પહેલામાં પહેલો કેસ નોર્મલ, એકદમ નોર્મલ ફોરિયર સિરીઝ ફાઇન્ડ કરવાની છે. ઇવન ઓડ વાળું કામ નહીં ચાલે, કારણ કે નેગેટિવ પાઈ થી પાઈ નથી. એટલે એ ફોરિયર સિરીઝ જો તમે ફાઇન્ડ કરશો તો તમને ફોરિયર સિરીઝનો જવાબ આ મળશે. એ ફોરિયર સિરીઝ એટલે તમે આવી રીતે લખી શકશો, fx ઇઝ ઇક્વલ ટુ 3/2 minus 2/π sin x plus 1/3 sin 3x plus 1/5 sin 5x and so on. હવે તમને એવું કીધું છે કે આની પરથી કંઈક ડિડ્યુસ કરવાનું છે, રાઈટ?
તો કોઈને આઈડિયા છે કે આ વસ્તુ કેવી રીતે કરવાની હોય? જો હું તમને આ શીખવાડી દઉં કે આવા સમ જો પૂછાય તો તમે કેવી રીતે આને ટેકલ કરી શકો છો. તો આને ટેકલ કરવાની એક જ રીત છે કે તમારે શું કરવું પડશે કે આ એફએક્સ ની અંદર એક્સ ની જગ્યાએ કોઈ પર્ટિક્યુલર વેલ્યુ મૂકવી પડશે, અને એ પર્ટિક્યુલર વેલ્યુ જે છે તમારે બહુ સ્માર્ટલી સિલેક્ટ કરવાની છે, જેથી કરીને આ વાળું એક્સપ્રેશન આવી જાય. હવે એ વાળું એક્સપ્રેશન લાવવા માટે તમારે શું છે કે પહેલા છે ને ઓબ્ઝર્વ કરવું પડશે કે એવું એક્સપ્રેશન હું કેવી રીતે લાવી શકીશ. તો જો મને એક વસ્તુ દેખાય 1, અહીંયા 1 1/3 1/3 1/5 1/5, નેક્સ્ટ ટર્મ 1/7, આ 1/7. તો મને એટલીસ્ટ એટલું તો દેખાય છે કે ગમે તે કરીને બધા સાઈન વાળા જે છે એ કાઢવાના છે. બીજું બી એક વસ્તુ ઓબ્ઝર્વ થાય કે સાઈન વાળા ગમે તે રીતે નથી કાઢવાના, એમને નીકળવાની સાથે સાથે આ જાય તો એને આગળ માઇનસ આપીને જાય, આ જાય તો એ પ્લસ જ રાખીને જાય, એવી રીતે નીકળવાના છે. હું શું બોલું છું ખબર પડી રહી? યસ ઓર નો? તો હવે તમે મને એટલું આઈડિયા દોડાવીને કહો કે હું એક્સ ની વેલ્યુ શું લઉં કે જેથી કરીને મેં કીધું એ પ્રમાણે. હા ઋષિભાઈ બોલો. π/2. વાહ, શું વાત છે, જોરદાર. બરાબર, જો તમે sin π/2 લેશો તો આ 1 થઈ જશે. sin 3π/2 -1 થાય છે. sin 5π/2 એ અગેન 1 થઈ જાય છે. તો આપણું કામ થઈ જાય છે π/2 લેવાથી. એટલે x મસ્ટ બી π/2. જો આપણે આ રીતે લઈએ તો આપણું કામ સારું રહે છે. તો x બરાબર π/2 આખા ફંક્શનમાં મૂકી દો. તો અહીંયા ડાબી બાજુ થશે f of π/2 is equal to 3/2 minus 2/π, અને આપણને જે સિરીઝ જોતી હતી એ 1 minus 1/3 plus 1/5 minus 1/7 આવું મળશે. રાઈટ? હવે f of π/2 કેવી રીતે શોધાય? તો 0 થી π માં π/2 આવશે, અને ત્યાં આગળ f ની વેલ્યુ મૂકીએ તો એ 1 છે, તો લેફ્ટ હેન્ડ સાઈડ થઈ જશે 1. આ 3/2 આ બાજુ આવશે તો 1 minus 3/2 નેગેટિવ -1/2 સોરી, નેગેટિવ 2/π, અને 1 minus 1/3 plus 1/5 and so on. બંને માંથી નેગેટિવ બી કટ થઈ જશે, પાઈ ઉપર જશે, 2 નીચે આવશે, તો π/4 ઇઝ ઇક્વલ ટુ જે આપણે સિરીઝ જોતી હતી અને એ પ્રૂવ કરવાનું તે થઈ ગયું. રાઈટ? એટલે જ્યારે બી તમને આવું કંઈ ડિડ્યુસ કરવાનું કીધું હશે તો તમને જ્યારે ફોરિયર સિરીઝ જે મળે ફાઇનલી એની અંદર બહુ સ્માર્ટલી કોઈ ચોઇસ તમારે કરવાની હશે. એની બી તમને હિન્ટ આપી દઉં કે જો ફોર એક્ઝામ્પલ -π થી π ની રેન્જ હોય ત્યારે મોટા ભાગે -π, π/2, -π/2, 0, π/2 અને π આટલી વેલ્યુ મૂકવાથી મોટાભાગના કામ તમારા થઈ જશે. રેર કેસમાં π/4, -π/4, 3π/4 કે -3π/4 મૂકવાના થશે. આ રેર કેસ છે, આ મોટા ભાગે એક્ઝામમાં ના પૂછાઈ શકે, પણ કિસ્મત તમારી, જો પૂછાઈ જાય તો પછી આવું બી ટ્રાય કરવું પડે. રાઈટ? બાકી આટલામાં કામ ચાલી જશે તમારે. એટલે જો પછી કઈ ના સૂજે તો આ બધી વેલ્યુ મૂકીને ચેક કરી જોવાની, તેમાં તમને આન્સર મળે છે. રાઈટ? તો બસ આટલી જ વસ્તુ હતી અહીંયા સુધી ફોરિયરની અંદર. અને આઈ થિંક ફોરિયરના પહેલા 2 પ્રેક્ટિકલની અંદર કઈ વસ્તુ બાકી રહી જતી નથી, સિવાય કે બેઝિક પેલું પિરિયોડિક ફંક્શન કોને કહેવાય ને ફંડામેન્ટલ પીરિયડ કોને કહેવાય, એ તો બહુ ઓબ્વિયસ વસ્તુ છે, તમે જાતે શીખી શકશો. રાઈટ? તો આ જે છે ફોરિયર સિરીઝના લગભગ 2 પ્રેક્ટિકલ તમારા પૂરા થાય છે, અને થોડી પ્રેક્ટિસ કરજો આ બધા સમની તો તમને આઈડિયા આવી જશે. રાઈટ? સો આપણે અહીંયા પૂરું કરીએ છીએ. થેન્ક યુ સો મચ.